से गोरा तू भार के तारो मारा पर नो विश्वास उठी गयो छे पण आपनो संबंध तो विश्वास थी पर छे आपनो संबंध भगवान ने भक्त करता भाईबंदी नो वधारे छे અત્યાર સુધી તમારો ભક્ત તમને પામવા આતુર હતો પણ હવે એવું લાગે છે કે તમે એને મળવા માટે આતુર છો અત્યાર સુધી ગોરાએ પ્રયત્ન કર્યો હવે તમારો વારો છે ભાઈબંધી નિભાવવાનો અને ભાઈબંધને મેળવવાનો મારો ગોરા તારો મારા પરનો વિશ્વાસ ઉઠી ગયો છે એની મને જાણ છે તારો ને મારો સંબંધ ભક્ત ને ભગવાન કરતા ભાઈબંધીનો વધારે છે તારા ભાઈબંધથી ભૂલ થઈ ગઈ છે પણ કરુણતા તો જો હું તારી સામે આવી નથી શકતો કે તને કંઈ પણ નથી શકતો હું તને હૃદયમાં રાખી શકું છું પણ તારી આંખ સામે નથી આવી શકતો આપણે સાથે રહ્યા અજાણ હોવા છતાં એકમેકના મિત્ર બની ગયા ભાઈબંધ તું જ્યારે મને ધમકાવે છે ને ત્યારે મને બહુ ગમે છે કારણ કે મારા પગમાં પડવાવાળા તો ઘણા છે પણ મને પોતાનો માની પ્રેમથી મને ખીજાવવાવાળો તો તું એક જ છે દોસ્ત મારા પીછાને તારા ગાલની ટેવ છે તું જ્યારે દિવાલમાં ચણાયો હતો ત્યારે કેવા એકબીજાની સાથે બેઠા હતા કેવી મજાની વાતો કરી હતી મને તારી સાથે બહુ ગમે છે હવે તો રૂકમણી પણ કહે છે કે હું એના કરતાં વધારે તને પ્રેમ કરું છું તું મારી પાસે હોય ત્યારે મને આ માધવપુર ગોકુળ લાગે છે તારું હરી બોલવું એ મને ગીતાના શ્લોક જેટલું જ મીઠું લાગે છે પણ આ સમયે તારો આ ભાઈબંધ થોડો મજબૂર છે આપણે સાથે રહ્યા એક ક્ષણ માટે પણ તું મને માફ કરી દે હું તારી સામે નથી પણ સાથે તો છું જ તારા આંસુ મને વેદનામાં પલાળે છે તને રિસાવવાનો પૂરેપૂરો હક છે પણ મને છોડવાનો નહીં તું મારાથી મોં ફેરવી શકે છે મન નહીં તું મને રાહ જોવડાવી શકે છે પણ મારાથી દૂર નહીં જઈ શકે તું આંખો મીચી શકે છે પણ તારા સપનામાં આવતા નહીં અટકાવી શકે હું તને મનાવીશ સમજાવીશ તો તું સમજી જજે હો માની જજે મેં તારા હૃદયને તકલીફ આપી છે પણ તારા હૃદયમાંથી મને ક્યારેય નહીં કાઢતો કારણ મને હવે ફાવી ગયું છે તારા ધબકારા સાથે સખા તું મને જોઈ નથી શકતો અને હું તને ખોઈ નથી શકતો માનું છું કે મેં તારી ઊંઘ ઉડાડી છે પણ તારા આ ચોરાવાળા રાજા પાસેથી તારા સપનામાં આવવાનો હક નહીં છે નવતો જીવન આ
ટકા હું તારો સાથ નહીં છોડું. આ બુચ્ચા ભલે તને નહીં દેખાય, પણ હવે તારા હરિની પરીક્ષા છે કે એ એના ભક્તનો ભરોસો કઈ રીતે પાછો મેળવશે, આ મિત્ર એના મિત્રનું હૃદય કઈ રીતે જીતશે. તમારે મને કેવું જ નતું કે તમે કૃષ્ણ છો, તો તમે ચોરાવાડા રાજા બનીને મને મળવા આવ્યા કેમ? પહેલા તો તમે બોલાયા વગર મળવા આવ્યા, ને હવે બોલાવું છું તો આવતા નથી. આને તો અંચાઈ કહેવાય. તમને ખબર છે મને કેસો ધપ્પો રમીએ ને, હું થપ્પો કરી દઉં ને, એટલે કેસો તરત જામે આવી જાય. તમે ભગવાન થઈને મને કેમ છેતર્યો? તમને શું લાગ્યું કે હું તમારી વસ્તુ ચોરી લઈશ? મારે કઈ તમારું મૂળ પીઠ ન જોતું. મેં કોઈ દી વાસળી માંગી છે રમવા માટે, એવું કે શું કર્યું કે તમારે મારી સામે ખોટું બોલવું પડ્યું? ઉપરથી હું તમારી હારે હારી હારી વાતો કરતો હતો, ને તમે પણ મારી હારે હારી હારી વાતો કરતા હતા. પણ આ જે તમે કર્યું છે એ સારું ન જ કર્યું. જૂઠું ન બોલાય. જોજો, તમારી જીભ કાળી થઈ ગઈ હશે. તમે રોશો તો તમને કોણ છાના રાખશે? હે હે, બોલો, કેમ ચૂપ થઈ ગયા? જુઓ, હજુ જવાબ ન દેતા. હરું ત્યારે, હવે હું પણ તમને